તમે પૂછું હું 2-4 વસ્તુ પૂછો વાંધો નહીં. ત્યાં તમે અહીંથી ચોક ગયા હતા ને? ચો ગયા હતા? કોડાઈકનાલ બાજુ ફરવા ગયા હતા, સાઉથમાં, દક્ષિણમાં, હે ને? પછી અહીંથી અમદાવાદ એરપોર્ટ થી ગયા હશો ને? અમદાવાદથી. પછી ત્યાં જો ઉતર્યા હતા? ત્યાં ઉતર્યા હતા તિરુવનંતપુરમમાં. તિરુવનંતપુરમમાં. તો અહીંથી તમે ત્યાં જ્યાં એ ત્યાં તમારું શું થયું? અમારું ગુજરાતીમાં તો આગમન કહેવાય. આગમન થયું ને? ત્યાં પેલું લખેલું હોય છે આમ ખબર? અરાઈવલ. ખબર તમને? આગમન ને કહેવાય અરાઈવલ. ઓકે, બરાબર છે. પછી ત્યાંથી તમે કોઈક ટેક્સી બેક્સી કરી હશે? ટેક્સી બેક્સી કરી ગયા? ટેક્સી કરી હતી. તો પૈસા તો આલ્યા હશે કે નહીં આલ્યા? આલા જ થોડા તે પૈસા આલ્યા એટલે આપણે આમ કહીએ તો ભાડું આલ્યું. તે ભાડાને ઇંગ્લિશમાં શું કહેવાય? આમ તો ઘરના ભાડાને તો રેન્ટ કહેવાય. હા, પણ ટેક્સીનું ભાડું આલ્યું કે એને કહેવાય ફેર. બરાબર? ફેર એટલે મેળો એ થાય અને ફેર એટલે ભાડું આલ્યું. બરાબર? પણ બેના સ્પેલિંગમાં થોડી ગડબડ આપણો. બરાબર છે. પછી ત્યાંથી તમારા મોની લોકો તમે ત્યાં જતા તો તમે કદાચ પદ્મનાભ મંદિર બાજુ જાઓ, ચોક હિસ્ટોરિકલ કે ઐતિહાસિક જગ્યાએ જ્યાં હોય તો તમે કોઈ ગાઈડ તો કર્યો હોય ને? ખબર ને ગાઈડ ને ગુજરાતીમાં શું કહેવાય? ગાઈડ ને ગુજરાતી નહીં ખબર, ઇંગ્લિશ ખબર છે. ગાઈડ નું ગાઈડ એમ ને? એટલે ભૂમિયો કહેવાય. બોલો. પછી ત્યાંથી તમે કોઈક વિશીમાં રોકાવા માટે તો કોઈક જ્યાં હશો? રોકાવા જતા, હોટલમાં રોકાયા હતા. હે ને? એ હોટલ એટલે વિશી આપડે ગયડા એમ કહેતા વિશીમાં ખાધું એ હોટલ એમાં રોકાઈ એટલે સ્ટે કરીએ એવું કહીએ ને. તો એકોમોડેશન આજની આમ શુદ્ધ લેંગ્વેજમાં કે એકોમોડેશન એવું કર્યું. બરાબર? પછી ત્યાંથી પાછા તમે ઓમ આયા અમદાવાદ બાજુ વિમાનમાં ગયા હતા કે તે ત્યાંથી ઓયા તે ત્યાંથી શું થયું? તે ઓયા એમ કેવાય પાછા આયા ને એને ઓમ પાછું કેવાય ગમન. બરાબર? અથવા તો વિદાય થવું અથવા ડિપાર્ટ થવું ઇંગ્લિશમાં કહેવાય. તો પાછું ત્યાં એવું લખેલું હોય આમ જતા આવતા હોય ને તાર કે ડિપાર્ચર લખેલું હોય છે ને. એટલે એ ત્યાંથી તમને પાછા સુખ શાંતિ એ મોકલી દીધા ને એને કહેવાય એક જ પોસ્ટર હોય છે, આમથી આવો ત્યારે ડિપાર્ચર. એટલે એમને એમ કીધું સુખ શાંતિ ભાઈ ઘેર પોકી જાઓ, પાછા જતા રહો, બહુ ફરી લીધું, હવે ઘેર જઈને ઘરના રોટલા ખો. મજા આવી ને? આવું એ હોય તમે ફરવા જો ને વિમાનમાં તો તમને છે ને ત્યાં ટોયલેટ એવું ચોય દેખાય જ નહીં. વિમાનમાં બેઠા હોય વિમાનમાં છે ને તમારું વોશરૂમ જવું હોય તો તમે આપણે શું ગોતીએ? ટોયલેટ. તો ટોયલેટ હોતું જ નહીં, લેવાટરી આવું લખેલું હોય ને એ આપણું ટોયલેટ જ છે, બીજું કોઈ છે નહીં. વાંચ્યું નતું, જો તો ખરો. એટલે હવે તમે જો ને તો પૈસા બહુ બધું જોજો ને બી ન જતા, અને બીક લાગતી હોય ને તો મારા વિડીયો જોજો કરજો એટલે તમને આવડી જ જાય બુડો. બરોબર. આવજો તાણો.